जय श्री कृष्ण। हरिओम श्री कृष्णम वंदे जगद्गुरु। वाला गीता प्रेमी दर्शको, आप सौना हृदयમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ। ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ। કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય। મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો। વાલા મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ શ્લોક નંબર 16। આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન મામ્યુપેત તુ કૌંતેય પૂર્વજન્મ ન વિધતે। હે અર્જુન, બ્રહ્મલોક સુધીના સર્વ લોકો પુનઃજન્મ આપનારા છે, પરંતુ હે કુંતી પુત્ર, મને પામીને પુનઃજન્મ થતો નથી, કેમ કે હું કાલાતીત છું અને આ સર્વ બ્રહ્માદિક લોકો કાળથી સીમિત હોવાથી અનિત્ય। મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે આ વિડીયોમાં ખાસ માહિતીસભર અને એકદમ સરળ ભાષામાં સૂક્ષ્મતાથી સમજાવવાની કોશિશ કરી છે, તો મિત્રો અંત સુધી વિડીયોને જોજો। આગળના 15મા શ્લોકમાં ભગવાન અર્જુનને કહી ગયા કે પરમ સિદ્ધિ પામેલા મહાત્માઓ મને પામીને પુનઃજન્મ નથી પામતા, એટલે કે મને પામનાર વ્યક્તિનું વારંવાર જન્મ મરણ થતું નથી। તો મિત્રો, અને આ 16મા શ્લોકમાં જન્મ મરણ ક્યાં અને કયા કયા લોકોમાં થાય છે અને કયા કારણથી થાય છે તે વિશે અર્જુનને કહે છે। તો આપણે સૌ પણ ભગવાનની દિવ્ય વાણી અર્થાત તત્વનો સત્સંગ, જેનાથી ભગવાન શું છે, જીવાત્મા શું છે, કયા કયા લોકો છે, તોથી વારંવાર પાછા આવવું પડે છે, એટલે કે વારંવાર પુનઃજન્મ લેવો પડે છે, અને કયા કયા લોકોમાં એટલે કે ક્યાં જવાથી અથવા શું શું કરવાથી આ જન્મ મરણનું ચક્ર એટલે કે જીવાત્માનું ચક્ર અટકી જાય અર્થાત પૂર્વજન્મ ન લેવો પડે। તો શ્રદ્ધા, ભક્તિ અને આદરથી ગીતા સત્સંગનું શ્રવણ કરીએ। આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન, કે બ્રહ્મલોક સુધીના લોકો પુનરાવર્તિત છે, જો જવાથી પુનઃજન્મ લેવો જ પડે છે। તો મિત્રો, શાસ્ત્રોમાં 14 લોકોનું વર્ણન આવે છે કે ઉપરના 7 લોકો, પૃથ્વીથી અને પૃથ્વીથી નીચેના 7 લોકો। તો ઉપરના લોકો ભૂવલોક, ભૂલોક, સ્વલોક, મહલોક, જનલોક, તપલોક, સત્યલોક, જેને બ્રહ્મલોક કહે છે, અને નીચેના તલ, આતાલ, વિતાલ, સુતલ, રસાતલ, પાતાલ અને તલાતલ, આ 7 લોક કહે છે। અને મિત્રો, આ 7નો જે ઓકળો છે તે મનુષ્ય શરીરના 7 ચક્રો સાથે પણ 7 લોક ઉપરના ગણાવ્યા, તે 7 વાર, શરીરની 7 ધાતુ, 7 રંગ, 7 સૂર એટલે કે રાગ, 7 ધાન્ય, 7 ઋષિ, 7 ચિરંજીવી, 7 સતીઓ, 7 મુખ્ય નદીઓ, 7 પુરીઓ, 7 જ્ઞાનની ભૂમિકાઓ, 7 મુખ્ય દેવદેવી, 7 મહાદ્વીપ, 7 સ્વાગર, 7 પર્વતો વગેરે અનેકોનું શાસ્ત્રમાં વર્ણન છે। મિત્રો, 7 શબ્દો પર કેમ ભાર મૂકવામાં આવ્યો? કારણ કે એક એ પરમાત્મા છે, 1 થી 9 અંક, અને 9મો અંક પણ પરમાત્મા વાચક, તો રહી ગયા વચ્ચેના 7 અંક। તો 7 અંકોમાં જે બીજો અંક છે તે પણ માયાનો દર્શાવાય છે, અને 8 અંક પણ માયાનો દર્શાવે છે, એટલે કે બીજા અંકથી 8 અંક સુધી માયાનું અસ્તિત્વ, માયાનો પ્રભાવ હોય છે। માયાનો પ્રભાવ દૂર કરવા માટે પ્રથમથી શરૂઆત કરીએ તો બીજા અંકથી પાછા વળીને 1મો સમય જવું, અથવા જો નીકળી ગયા પુરુષાર્થ કરતાં કરતાં તો 3, 4, 5, 100 અને 7 પછી જે માયાનો અંક આવે છે તેને ઓળંગીને 9 સુધી પહોંચી જવું। નવધા ભક્તિમાં મિત્રો, પ્રથમ શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ,
સૌખ્ય અને આત્મનિવેદન। તો 7મું છે દાસ્ય એટલે કે દાસ ભાવ અને 9મું છે આત્મનિવેદન। તો પહેલાં છે દાસ થઈ જવું અને પછી આત્મનિવેદન કરવું। તેનો સચોટ દાખલો જેસલ તોરલ છે। જેસલ જાડેજા તોરલનો દાસ તો થઈ ગયો, શરણાગતિ તો સ્વીકારી લઈ, પરંતુ જો સુધી તે આત્મનિવેદન નથી કરતો ત્યાં સુધી તે મુક્ત નથી થતો। આપણે ભજન સાંભળ્યું છે જેસલ તોરલનું કે પાપ તારું પ્રકાશ જાડેજા, પાપ તારું પ્રકાશ રે। અને જ્યારે જેસલ જાડેજો પોતાનું આત્મનિવેદન કરે છે કે જેટલા માથાના કેશ તોડી રાણી, જેટલા માથાના કેશ રે એટલા દુષ્કૃતો મેં કર્યા, ત્યારે તોરલ રાણી કહે છે કે મેલ દરિયામાં ડોટ જાડેજા, મેલ દરિયામાં ડોટ રે, તારણ હારો પ્રભુ તને તાર। સાથે સાથે એક એ પરમેશ્વરની પૂર્ણતા અને 9 અંક પણ પરમેશ્વરની પૂર્ણતા, બંને પરમાત્માના વાચક છે। અને 2 અંકથી 8 અંક સુધી માયાનો પ્રભાવ, 7 અંક ટર્નિંગ પોઈન્ટ અને 10 અંક એટલે કે માયા અને પરમેશ્વર બંનેની એકતા દર્શાવે છે। શૂન્યને જો એકને આગળ લગાવો તો શૂન્યની કોઈ જ કિંમત નથી। એ જ શૂન્યને જો એકથી પાછળ જેટલી વધારે લગાડો તેટલી, 1 લગાવો તો 10, 2 લગાવો તો 100, 3 લગાવો તો 1000, 4 લગાવો તો 10,000, આમ મિત્રો વધતી જાય છે। શૂન્યની કિંમત વધતી જાય છે, અર્થાત એ પરમાત્માને આધીન છે ત્યાં સુધી એની વિશેષતા વધતી જાય છે। પરંતુ પરમાત્માથી અલગ જો માયાને માનવામાં આવે તો તેની કોઈ જ કિંમત નથી। હે મિત્રો, ભગવાન એ પણ સાથે સાથે કહે છે કે મૃત્યુલોકથી બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે, અર્થાત કે અહીં આવનારનું આયુષ્ય લખેલું હોય છે। કોઈકનું આયુષ્ય વધુ હોય છે, કોઈકનું આયુષ્ય ટૂંકું હોય છે। આપણે પૃથ્વીના લોકોને મનુષ્યની વાત કરીએ તો આપણે અહીંયા ફાસ્ટ ગતિથી ચાલે છે, જ્યારે બીજા લોકોમાં સમય ધીમી ગતિથી ચાલે છે, કારણ કે તે લોકો કેવળ ભોગ લોક છે। ત્યાં ફક્ત તમે બેલેન્સ જ વાપરી શકો, નવું બેલેન્સ અર્જિત ન કરી શકો। ફક્ત પૃથ્વી ઉપર જ અહીં વ્યક્તિ ધારે, તે પણ ભારત ભૂમિ એવી છે જેને આર્યવત નામે ઓળખી શકાય છે। અહીં વ્યક્તિ ધારે તો પોતાને સવડા પુરુષાર્થના બળે ઉપરના 7 લોકોમાં ઉદ્ધવગામી ગતિ કરી શકે છે। ધારે તો પોતાના અવળા પુરુષાર્થથી નીચેના લોકોમાં પતન કરી શકે છે। એટલે 7 અંક કેમ મહત્વનો છે? આ ટર્નિંગ પોઈન્ટ છે કે ભારત ભૂમિ એ કર્મભૂમિ છે, અને જો ધારે તો 14 લોકથી પણ પર ઉદ્ધવગામી એટલે કે પરલોક, જેને પરમાત્માનું પરમ ધામ કહે છે, જેને નિજ ધામ કહે છે, તેઓ જઈ શકે છે અને વારંવાર જન્મ મરણના ચક્રમાંથી છૂટી મોક્ષ અર્થાત જન્મ મરણના ચક્રથી અલિપ્ત થઈ શકે છે। તે તેના હાથની વાત છે। તો મિત્રો, હવે પૃથ્વીલોક અને ઉપરના લોક સુધી અને ખુદ બ્રહ્માજી પણ નાશવાન છે। તો કઈ રીતે? તો મિત્રો, જેનું આયુષ્ય નક્કી હોય તે વ્યક્તિ અથવા વસ્તુ પદાર્થ નાશવાન જ હોય, કારણ કે જન્મ્યું તે તો સર્વ જવાના, કાયમ રહેનાર નથી કોઈ રે। તો મિત્રો, આ ભજનના આધારે વહેલા મોડા નાશ, ફરીથી ઉત્પન્ન, ફરીથી જન્મ, પુનરપી મરણમ પુનરપી જન્મમ, આનું નામ જ સંસાર, પ્રકૃતિ, લખ 84 ચક્ર। ફર્ક એટલો કે ઉપરના લોકોમાં જાઓ તો આયુષ્ય લોબું અને સુખ સગવડ વધુ, અને નીચેના લોકોમાં જાઓ તો આયુષ્ય ઓછું અને સુખ સગવડ ઓછી। દાખલા તરીકે મનુષ્યનું 1 વર્ષ એટલે કે 365 દિવસ, તો પિતૃલોકનો 1 દિવસ, પિતૃલોકનું 1 વર્ષ, તો આજાનું દેવતાઓનું 1 દિવસ, આજાનું દેવતાઓનો 1 દિવસ, તો ઇન્દ્રનો આજાનું દેવતાઓનો 1 વર્ષ, તો દેવરાજ ઇન્દ્રનું 1 દિવસ, અને દેવરાજ ઇન્દ્રનો 1 દિવસ, તો બ્રહ્માજીનો દેવરાજ ઇન્દ્રનું 1 વર્ષ, તો બ્રહ્માજીનું 1 દિવસ। તો આમ મિત્રો, સમય અવધિ જેમ જેમ ઉપરના લોકોમાં જો તો સમય અવધિ વધે છે, આયુષ્ય વધુ છે। પરંતુ
આ ભોગ ભૂમિ છે બેલેન્સ જેટલું હશે એટલું તમે ખર્ચીને પાછા તમારે મૃત્યુલોકમાં આવવું જ પડશે અને ફરીથી પાછી એના એ પ્રોસેસ કરવી. સાથે સાથે તેમની ઐશ્વર્ય સંપત્તિ પણ વધુ હોય છે કે જે મૃત્યુ પૃથ્વીના જેટલી ભોગભૂમિઓ છે તે બધી બ્રહ્મલોકને શ્રેષ્ઠ બતાવવામાં આવે છે. સગળા પૃથ્વી મંડળનો રાજા હોય, પૃથ્વીપતિ હોય, જે એકાદ બે થઈ ગયા, જેને રાજા મંધાતાનું પણ નામ આવે છે, રાજા ભર્થુહરિનું પણ આ નામ આવે છે, જેને ચક્રવર્તી સમ્રાટ કહેવામાં આવે છે. તો મિત્રો, જે પણ ચક્રવર્તી સમ્રાટ હોય એ આખી પૃથ્વીનો રાજા હોય. તો એક સામાન્ય વ્યક્તિ કરતો જેમ ધનવાનનું ઐશ્વર્ય સુખ સગવડ વધુ હોય, તો ધનવાન 100 ધનવાનો કે હજારો ધનવાનો કરતાં એક રાજાનું સુખ વધારે હોય, તો એક રાજાના સુખ કરતાં એક પૃથ્વીપતિ રાજાનું સુખ વધારે હોય, તો એ પૃથ્વીપતિ રાજા કરતાં ઇન્દ્ર દેવતાઓનું સુખ વધારે હોય ને દેવતાઓના સુખ કરતાં હજારો ગણું ઇન્દ્રનું સુખ હોય, અને ઇન્દ્રના સુખ કરતાં બ્રહ્માજીનું સુખ વધારે હોય. પરંતુ મિત્રો, આ સુખ છે, ભોગ સામગ્રી છે, આનાથી આયુષ્ય નષ્ટ જ થાય છે. તમે 84ના ચક્કરમાંથી છૂટી શકતા નથી. પરંતુ ભગવાન અહીં કહે છે કે મામ્યપે તો કૌંતેય પૂર્વજન્મ ન વિદ્યતે, એટલે કે પૃથ્વી મંડળથી મોડીને બ્રહ્મલોક સુધીના સુખ સીમિત, પરિવર્તનશીલ અને વિનાશી છે, પરંતુ ભગવદ પ્રાપ્તિનું સુખ અનંત છે, અપાર છે, અગાધ છે. આ સુખ કદી પણ નષ્ટ થતું નથી. અનંત બ્રહ્મા અને અનંત બ્રહ્માંડ સમાપ્ત થઈ જાય તો પણ આ પરમાત્માનો સુખ કદી નષ્ટ થતું નથી, સદાય ચાલુ જ રહેશે. પુનરાવર્તિનો એક ભાવ એ પણ થાય કે આ પ્રાણીઓ સાક્ષાત પરમાત્માનો અંશ, મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન. આ જ કારણે તે નિત્ય છે. આથી તેઓ જ્યાં સુધી નિત્ય તત્વ પરમાત્માને પ્રાપ્ત નથી કરી લેતા ત્યાં સુધી ગમે તેટલા ઊંચા લોકોમાં જાય છતાં પણ તેમને ત્યાંથી પાછા આવવું જ પડે છે. આથી બ્રહ્મલોક વગેરેના ઊંચા લોકોમાં જવાવાળાઓને પણ જન્મ થાય છે. તો મિત્રો, અહીં એક શંકા થાય કે સંતો, ભક્તો, જીવન મુક્ત પુરુષો, કારક પુરુષોના દર્શન માત્રથી જ જીવનું કલ્યાણ થઈ જાય છે, અને બ્રહ્માજી તો પોતે કારક પુરુષ છે, તો બ્રહ્માજીના દર્શન કરે છે બ્રહ્મલોકમાં રહેવાવાળા, તો પછી તેમની મુક્તિ કેમ થતી નથી? તેમને કેમ પાછું આવવું પડે છે? આનું સમાધાન એ છે કે મિત્રો, સંત ભક્ત વગેરેનું દર્શન, સંભાષણ, ચિંતન વગેરેનું મહાત્મ આ ફક્ત પૃથ્વીલોકના, મૃત્યુલોકના મનુષ્યો માટે જ ફાયદાકારક છે, કારણ કે આ મનુષ્ય શરીર કેવળ ભગવત પ્રાપ્તિને માટે જ છે. આથી મનુષ્યને જ ભગવત પ્રાપ્તિનો કોઈ પણ કિંચિત પણ આધાર મળી જાય, મુક્તિનો ઉપાય મળી જાય તો તે મુક્ત થઈ જાય છે. આવો મુક્તિનો અધિકાર બીજા લોકોમાં નથી થતો, એટલા માટે તેઓ મુક્ત થઈ શકતા નથી. હા, કંઈક વિશેષ એવા વ્યક્તિઓ હોય છે એ લોકોમાં રહેવાવાળા કે જે પહેલાંથી જ મુક્ત થવા માટે એ લોકોમાં ગયા હોય અને તેની તીવ્ર લાલસા થઈ જાય તો તે પણ મુક્ત થઈ જાય છે. પણ આવા થોડાક દાખલા હોય છે. એવી જ રીતે પશુ પંખીઓમાં પણ ભક્ત થયા છે, પરંતુ આ અપવાદ રૂપ કિચ્છા છે, અધિકારી રૂપે નહીં. જો ત્યાંના લોકોને પણ અધિકારી માનવામાં આવે તો નરકોમાં જવાવાળાની પણ બધાની મુક્તિ થઈ જોવી જોઈએ, કારણ કે એ પણ બધા પ્રાણીઓ પરમ ભાગવત કારક પુરુષ યમરાજના દર્શન થાય છે, પરંતુ એવું શાસ્ત્રોમાં જોવામાં કે સાંભળવામાં નથી આવ્યું. આથી એ સિદ્ધ થાય છે કે તે લોકમાં રહેવાવાળા પ્રાણીઓનું ભક્ત વગેરેના દર્શનથી પણ કલ્યાણ થતું નથી, અને ભગવાનના લોકમાં જવાથી કેમ એમનું કલ્યાણ થઈ જાય છે? તો મિત્રો, જીવ એ સાક્ષાત પરમાત્માનો અંશ છે. ભગવાને પણ સ્વયં સ્વમુખથી ગીતામાં કહ્યું છે કે મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન, અને તેઓ ગયા બાદ ફરીથી પાછા નથી પડતું. એ પરમાત્માનું પરમધામ છે. યદ ગત્વા ન નિવર્તતે તદ્ધામ પરમમ. ભગવાન પોતે કહે છે કે જેવી રીતે કોઈ પોતાના ઘેર જાય, એવી જ રીતે પરમાત્માનો અંશ હોવાથી આ જીવ તો પરમધામમાં જવું જોઈએ, છતાં પણ આ જીવ મર્યા પછી પાછો ફરીવાર શા માટે આવે છે? તો મિત્રો, આનું કહેવાનો અર્થ એ છે કે જો પોતાનું અસ્તિત્વ પરમાત્માથી અલગ માને તો એને વારંવાર જન્મ મરણ લેવો જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને પોતાને પરમાત્માનું એક અને અવિભાજ્ય અંગ માને તો તેને ફરીથી પાછું આવવું પડતું નથી.
તો દાખલા તરીકે મીઠાની પૂતળી હોય અથવા ખોડની પૂતળી આપણે બનાવી એને સાગરમાં નાખી દઈએ તો પછી મીઠાની પૂતળી પાછી આવતી જ નથી, અને એના એ જ મીઠાની પૂતળીને પ્લાસ્ટિકની કોથળીમાં સીલબંધ પેક કરીને તમે મુકાડી દો તો હજારો વર્ષ પછી પણ કાઢો તો પણ એ પાછી આવી શકે છે. તો મિત્રો આ જ તફાવત છે. એ રીતે મિત્રો આપણે જોયું છે કે બહાર ફરવા જઈએ રેલગાડીમાં તો રેલગાડીની જો સુધીની ટિકિટ હોય તો સુધી જ માણસ તેમાં બેસી શકે છે, ત્યાર પછી તેને ઉતરવું જ પડે છે. પરંતુ જો તે પોતાના ઘરમાં જ બેઠો હોય તો તેને ઉતરવું પડતું નથી. તેવી જ રીતે દેવતાઓના લોકમાં ગયો હોય તે માનો રેલગાડીમાં બેઠો છે એટલા માટે તેને એક દિવસ ઉતરવું જ પડશે, પરંતુ જેને મને પ્રાપ્ત થઈ ગયો છે એટલે કે પોતાના ઘરમાં જ બેઠેલો છે એટલા માટે તેને કદી ઉતરવું પડતું નથી. તો તાત્પર્ય એ થયું કે ભગવાનને પ્રાપ્ત કર્યા વિના ઊંચામાં ઊંચા લોકોમાં જવા છતાં પણ કલ્યાણ થતું નથી. આથી સાધકે ઊંચા લોકોના ભોગોની કિંચિત પણ ઈચ્છા ન કરવી જોઈએ, અને બ્રહ્મલોક સુધી જઈને પાછા ફરી આવવાવાળા અર્થાત જન્મ મરણના બંધનમાં પડવાવાળા પુરુષો આસુરી સંપત્તિવાળા પણ હોઈ શકે, કેમ કે આસુરી સંપત્તિથી જ બંધન થાય છે. દેવી સંપત્તિથી કદી જ બંધન થતું નથી, કારણ નિબંધથી આસુરી મતા, એટલા માટે બ્રહ્મલોક સુધી બંધનને બંધન છે. દેવી સંપત્તિ મોક્ષાય ગીતા અધ્યાય 16 શ્લોક 15. તો મિત્રો અહીં બંધન અને મોક્ષ કઈ રીતે થાય છે એ ટૂંકમાં ભગવાન એકદમ સરળ ભાષામાં સમજાવે છે કે પૂર્વજન્મ એ સુખાશક્તિના કારણે થાય છે, એટલે કે સુખ ભોગવવાની ઈચ્છાથી જ થાય છે. તેથી જ અહીં આ બ્રહ્મભુવના લોકા કહેવાનું તાત્પર્ય એ થયું કે સંસારના સુખોની છેલ્લી પરાકાષ્ઠા એ બ્રહ્મલોક છે, કે સૌથી ઊંચામાં ઊંચું સુખ એ બ્રહ્મલોક છે. અને ત્યાં ગયા પછી પણ જીવને પાછા સંસારમાં આવવું પડે છે. અનંત બ્રહ્માંડોનું સુખ પણ જો એકઠું થઈ જાય તો પણ આ જીવને સુખી કરી શકતું નથી, તેની મુસીબત જન્મ મરણ મિટાવી શકતું નથી. તેથી સંસાર પાસેથી સુખની આશા રાખવાવાળો ફક્ત બ્રહ્મમાં જ રહે છે. બ્રહ્મલોકમાં બે પ્રકારના મનુષ્યો જાય છે. એક તો સુખ ભોગ માટે બ્રહ્મલોકમાં જાય છે અને ત્યાંથી પાછા ફરી સંસારમાં આવે છે, અને બીજો ક્રમશઃ મુક્તિવાળો બ્રહ્મલોકમાં જાય છે અને બ્રહ્માજીની સાથે રહીને તે બ્રહ્માજીના ઉપદેશથી મુક્ત થઈ જાય છે. ગીતા અધ્યાય 8 શ્લોક 24. તો તે ક્રમ મુક્તિવાળો પાછો સંસારમાં આવતો નથી. તો આ તેના ઉદ્દેશ્યનો મહિમા છે, બ્રહ્મલોકનો મહિમા નથી. કારણ કે બ્રહ્મલોક તો પુનરાવર્તી છે, નાશવાન છે જ, કારણ કે તેઓ કોઈ કાયમ રહી શકતું જ નથી. ન ભોગી કાયમ રહી શકે છે, ન કાયમ યોગી એટલે કે ક્રમ મુક્તિવાળો તેઓ કાયમ રહી શકે છે. બ્રહ્મલોક સુધી બધું કર્મનું ફળ છે, જ્યારે બધા જ કર્મો ફળ એટલે કે આદિ અંતવાળા નાશવાન જ હોય છે, તો પછી તેનો લોક કઈ રીતે અવિનાશી હોઈ શકે? તો ભગવાનનું અહીં કહેવું છે કે મામી પેટ મામ પદ સમગ્ર પરમાત્માનું વાચક છે, જે પરા અને અપરા બંનેનું માલિક છે. તેને પ્રાપ્ત થયા પછી દુઃખાલય સંસારમાં જન્મ થતો જ નથી. હા, તેને પ્રાપ્ત થયેલ મનુષ્ય તેને ઈચ્છાથી કારક પુરુષ મહાપુરુષોના રૂપમાં અથવા તેમના સહયોગીના રૂપમાં અથવા ભગવાનના અવતાર સમયે ભગવાનના પાર્ષદોના રૂપમાં સંસારમાં આવી જરૂર શકે છે, પરંતુ તેમનો જન્મ કર્મોને આધીન નથી હોતો, બલકી ભગવાનની ઈચ્છાને આધીન હોય છે. તો મિત્રો આગળના શ્લોકમાં ભગવાન બ્રહ્મલોકમાં જવાવાળા પણ ફરીને પાછા કેમ આવે છે તેનું કારણ બતાવશે. તો મિત્રો આપે વિસ્તારથી આ સત્સંગ સાંભળ્યો. આજનો સત્સંગ આપને કેવો લાગ્યો જો આપ જરૂર કોમેન્ટ કરશો તો મને સારું લાગશે. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગીતા જ્ઞાન દરરોજ સાંભળવા માટે ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ગીતા જ્ઞાન અનમોલ છે, ભાગ્ય